नमस्कार मित्रों, स्वागत है आपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आज ना वीडियो में आपणे जे कोरोना वेक्सिनेशन बाबते महत्वनी बाबतों विषे माहिती मेळवीशुं। ते पहेला जो अपनी आ चेनल पर नवा होय अने चेनल ने हजु सुधी सब्सक्राइब न करी होय तो चेनल ने सब्सक्राइब करी बाजू में रहेल बेल आइकॉन प्रेस करी ऑल नोटिफिकेशन चालू करी लेवा विनंती, जेथी करी अपनी चेनल पर ज्यारे पण नवी माहितीनो वीडियो मूकवामां आवे त्यारे तेना वीडियोनो नोटिफिकेशन तमारा मोबाइल पर मळी जाय। तो चालो शुरू करीए आजनो आपणो आ टॉपिक। तो मित्रों, शू तमे कोरोना रसीकरण करावा मांगो छो तो जाणी लो आ माहिती, केम के सरकार द्वारा विना मूल्ये अपाशे कोरोना नी रसी। अने रसीकरण नो लाभ कोने मळशे, रजिस्ट्रेशन क्यां अने केवी रीते करवू ते अंगेनी संपूर्ण माहिती आपणे आ विडियो मां मेळवीशुं। तो विडियो ने छेल्ले सुधी जोता रहेजो जेथी करी अने रजिस्ट्रेशन बाबतेनी संपूर्ण माहिती तमने मळी जाय। रसीकरण अभियान मां भाजप सरकारनो संवेदनशील निर्णय। 18 વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોને વિનામૂલ્યે અપાશે રસી, અને તેના માટે થઈ અને 1.5 કરોડ ડોઝનો અપાયો છે ઓર્ડર। તો મિત્રો, 1 મેથી 18 વર્ષથી વધુની ઉંમરના લોકોનું શરૂ થશે રસીકરણ। જી હા મિત્રો, તો જે લોકો 18 વર્ષથી વધુ ઉંમર ધરાવે છે તેવા તમામ લોકોને વિનામૂલ્યે રસી આપવામાં આવશે, અને તેના માટે થઈ અને 1.5 કરોડ ડોઝનો ઓર્ડર અપાયો છે, અને તેનું રસીકરણ 1 મેથી શરૂ થઈ જશે। અને તેના માટે થઈ અને જે રસીકરણ માટે રજિસ્ટ્રેશન કરાવવાનું છે તો તે રજિસ્ટ્રેશન એ આવતીકાલ એટલે કે 28 એપ્રિલથી શરૂ થઈ જશે। તો રસીકરણ માટે રજિસ્ટ્રેશન કેવી રીતે કરાવવું હવે તેની માહિતી પણ આપણે જોઈ લઈએ। તો મિત્રો, વેક્સિનેશન માટે આ રીતે રજિસ્ટ્રેશન કરાવો। તો રજિસ્ટ્રેશન પોર્ટલ છે તે સેલ્ફ રજિસ્ટ્રેશન .covin.gov.in પર જવાનું રહેશે, જે સેલ્ફ રજિસ્ટ્રેશનનું પોર્ટલ છે, જેની વેબસાઇટની લિંક પણ નીચે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તો ત્યાંથી ક્લિક કરીને પણ તમે જઈ શકો છો। તો ત્યાં જઈ અને તમારો મોબાઈલ નંબર આપી અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે। જેવું તમે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવી જશે, જેને વેબસાઇટ પર દાખલ કરવાનો રહેશે। તો એ ઓટીપી સબમિટ કરતાં જ નવું પેજ ખુલી જશે જેમાં તમારી વિગતો ભરવાની રહેશે। તો તેમાં ફોટો આઈડીનો પ્રકાર પસંદ કરી અને આઈડી નંબર આપવાનો રહેશે। તો ફોટો આઈડી માટે આધાર કાર્ડ ઉપરાંત ડ્રાઇવિંગ લાઇસન્સ, પાન કાર્ડ, પાસપોર્ટ કે ઇલેક્શન કાર્ડ પણ માન્ય રહેશે, તથા નામ, જાતિ, જન્મ તારીખ સહિતની વિગતો ભરવાની રહેશે, અને ત્યાર પછી રજિસ્ટર પર ક્લિક કરવાનું રહેશે। તો મિત્રો, રજિસ્ટ્રેશન પર ક્લિક કર્યા બાદ તમારી નજીકનું કોવિડ વેક્સિનેશન સેન્ટર પસંદ કરવાનું રહેશે, અને સેન્ટર સિલેક્ટ કર્યા બાદ ટાઈમિંગ સ્લોટ પણ પસંદ કરવાનો રહેશે। તો આ પ્રમાણે આ બધી જ વિગતો ચકાસી અને ત્યાર પછી તમારે કન્ફર્મ કરવાનું રહેશે, અને તમારું સક્સેસફુલી રજિસ્ટ્રેશન પૂરું થઈ જશે। તો આ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ તમે તમારું રજિસ્ટ્રેશન છે તે કરાવી શકો છો, અને 18 વર્ષથી વધુની વયના તમામ માટેનું રજિસ્ટ્રેશન છે તે આવતીકાલ એટલે કે 28 એપ્રિલથી શરૂ થઈ જશે। તો મિત્રો, આ પ્રમાણે છે તે તમે કોરોના વેક્સિનેશન માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકો છો। તો મિત્રો, આપણે અહીંયા બ્રાઉઝર ખોલી લીધેલ છે, તો હવે આપણે સેલ્ફ રજિસ્ટ્રેશન .covin.gov.in લખી અને ત્યાર પછી ઓકે આપીશું। તો ગૂગલ સર્ચમાં આ રીતે સેલ્ફ રજિસ્ટ્રેશન લખશું એટલે કોવિન રજિસ્ટ્રેશનની જે પહેલી લિંક આવશે તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે। તો આપણે અહીંયા તેના ઉપર ક્લિક કરી દઈએ છીએ। તો તેના ઉપર ક્લિક કરતાં મિનિસ્ટ્રી ઓફ હેલ્થ એન્ડ ફેમિલી વેલફેરની આ પ્રમાણે કોવિનની વેબસાઇટ આપણને જોવા મળશે। તો તેમાં અહીંયા છે તે તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે, અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે ગેટ ઓટીપીનો ઓપ્શન આવી રહ્યો છે, તો ત્યાર પછી ગેટ ઓટીપી ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે। તો મિત્રો, આપણે નંબર દાખલ કરી લીધેલ છે, હવે આપણે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરીએ છીએ, જે ક્લિક કરતાં મોબાઈલ નંબર ઉપર ઓટીપી મોકલવામાં આવશે, અને નીચે મેસેજ આવે છે કે ઓટીપી સેન્ડ સક્સેસફુલી ટુ યોર મોબાઈલ નંબર। તો મિત્રો, અહીંયા આપણે આવેલો ઓટીપી ટાઈપ કરવાનો રહેશે,
અને ઓટીપી ટાઈપ કર્યા પછી વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે। તો મિત્રો ઓટીપી નાખી અને વેરીફાઈ કર્યા પછી આ પ્રમાણેની સ્ક્રીન આવશે, જેમાંથી ફોટો આઈડી પ્રૂફ, તો અહીંયાથી આપણે કોઈપણ ફોટો આઈડી પ્રૂફ સિલેક્ટ કરી લેવાનું છે અને ત્યાર પછી તે આઈડીનો નંબર અહીંયા ટાઈપ કરવાનો રહેશે અને તે આઈડીમાં જે પ્રમાણે તમારું નામ હોય તે નામ તમારે અહીંયા ટાઈપ કરવાનું છે। ત્યાર પછી નીચે છે જેન્ડર, તો મેલ ફિમેલ અધર્સ જે જેન્ડર તમને લાગુ પડતું હોય તે જેન્ડર ટિકમાર્ક કરી લેવાનું રહેશે। ત્યાર પછી અહીંયા છે તે તમારે તમારી જન્મ તારીખ દાખલ કરી દેવાની છે અને ત્યાર પછી અહીંયા જે રજિસ્ટરનો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી દેવાનું છે। તો આ પ્રમાણે તમારે તમારું રજિસ્ટ્રેશન એકદમ સરળતાથી થઈ જશે। તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાવી તો કોમેન્ટ કરજો અને હા, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં। જય હિન્દ, વંદે માતરમ।